હલો, નમસ્તે, વેલકમ ટુ ઓમેગા એજ્યુકેશન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ની અંદર જે પ્રવેશ્યા છે એના માટે 11 સાયન્સનો મેથ્સનો કોર્સ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આપણી ચેનલ પર ધોરણ 9, 10, 11, 12 સાયન્સના અભ્યાસક્રમ છે એના વિડીયો આવતા રહેશે. તો જે વિદ્યાર્થીઓ 10મું પૂરું કરીને 11મા ધોરણની અંદર પ્રવેશી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ માટે મેથ્સ આજથી આપણે શરૂ કરવાના છીએ અને સતત આખા વર્ષ દરમિયાન આપણે મેથ્સના વિડીયો છે અપલોડ કરતા રહેશું. તો જો તમે નવા હોય ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને ચેનલની સાથે જોડાઈ જશો. સૌથી પહેલું પ્રકરણ છે એ છે ગણ, ચેપ્ટર નંબર 1. આ પ્રકરણનો ઉપયોગ આગળના ઘણા બધા પ્રકરણોની અંદર પાછો થવાનો છે, એટલે પ્રકરણ સારી રીતે તૈયાર કરવું. અને સરળ એવું પ્રકરણ છે, મોટાભાગે તમને બહુ સારી રીતે સમજાય જેવું પ્રકરણ છે. સૌથી પહેલી વાત આપણે કરીશું ગણ એટલે શું. ગણ શબ્દનો અર્થ શું થાય? આમ તો ગણ અવ્યાખ્યાયિત પદ છે. ગણ અવ્યાખ્યાયિત પદ છે. કોને અવ્યાખ્યાયિત પદ કહેવાય? જે પદની વ્યાખ્યા આપવાની કોઈ જરૂર નથી, જેની વ્યાખ્યાની કોઈ જરૂર નથી, એવા બધા પદને આપણે અવ્યાખ્યાયિત પદ કહીએ છીએ. તો ગણની કોઈ વ્યાખ્યા નથી. વ્યાખ્યા નથી તો ગણનો કંઈક અર્થ તો હશે. તો ગણનો એક જ શબ્દમાં જો આપણે અર્થ કરવો હોય તો ગણ એટલે સમૂહ. ગણ એટલે સમૂહ, પણ ચોક્કસ વસ્તુઓનો સમૂહ. ગણ એટલે ગણનો અર્થ થશે ચોક્કસ વસ્તુઓનો સમૂહ. ચોક્કસ વસ્તુઓનો સમૂહ, ખાલી સમૂહ નહીં, ચોક્કસ વસ્તુઓનો સમૂહ. ગણની જે ખ્યાલ છે, ગણનો ખ્યાલ છે, જ્યોર્જ કેન્ટર નામના ગણિતશાસ્ત્રીએ આપ્યો. ત્યાર પછી આપણે આ બધી પદ્ધતિએ ગણને લઈને વિકસાવી. તો ગણ એટલે ચોક્કસ વસ્તુઓનો સમૂહ. દાખલા તરીકે 5 થી નાની ધન પૂર્ણાંક સંખ્યાઓનો સમૂહ મારે લખવો છે. 5 થી નાની ધન પૂર્ણાંક સંખ્યાઓ આવશે 1, 2, 3, 4. તો આ ચોક્કસ વસ્તુઓનો સમૂહ છે, ગણ કહેવાય. 20 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ એટલે 2, 3, 5, 7, 11, 13, 17, 19. આ 20 થી નાની અવિભાજ્ય સંખ્યાઓ થઈ. દશરથ રાજાના પુત્રો લખવા છે તો રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. આ 4 વ્યક્તિઓના નામ એવા. અંગ્રેજીના મૂળાક્ષરો લખવા છે તો A, B, C, ક્યાં સુધી? ઝેડ સુધીના બધા આવી જશે. ભારતના અત્યાર સુધીના વડાપ્રધાન કોનાથી? જવાહરલાલ નહેરુથી શરૂ થશે તો જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી, એક પછી એક બધાના નામ અત્યારે હાલના જ હશે ત્યાં પૂરું થશે. દાખલા તરીકે નરેન્દ્ર મોદી સુધી. તો આ ચોક્કસ વસ્તુઓનો સમૂહ થયો. તો રાજા દશરથના પુત્રો રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. તો ગણ એટલે ચોક્કસ વસ્તુઓનો સમૂહ. યાદ રાખજો બરાબર. જે વસ્તુ ચોક્કસ નથી એવો સમૂહ ગણ નહીં કહેવાય. તો ગણ ક્યારે ગણાય અને ક્યારે ગણ ન ગણાય એ ક્લિયર હોવું જોઈએ. ખાલી સમૂહ નહીં. ઉદાહરણ તરીકે અહીં તમારી સામે જે 5 એક્ઝામ્પલ આપ્યા એ 5 ગણના ઉદાહરણ છે એમ કહેવાય. ચોક્કસ વસ્તુનો સમૂહ છે એમ કહેવાય, જેને સામે લેખા પણ છે આપણે. પણ હું એમ કહું કે ભારતની ક્રિકેટ ટીમના 3 શ્રેષ્ઠ ખેલાડીઓનો સમૂહ લખો તો એ ગણ નહીં થાય. કેમ નહીં થાય? 3 શ્રેષ્ઠ ખેલાડીઓમાં તમે કોના નામ લખીશો? એક વ્યક્તિને આપણે પૂછીએ 3 શ્રેષ્ઠ ખેલાડીઓના નામ આપો તો કોઈ અલગ 3 ના આપશે. બીજી વ્યક્તિને પૂછે કે ભાઈ 3 શ્રેષ્ઠ ખેલાડી તો 3 શ્રેષ્ઠ બોલરના નામ આપશે. ત્રીજી વ્યક્તિને પૂછે કે ભાઈ 3 શ્રેષ્ઠ ખેલાડી તો 3 ઓલરાઉન્ડરના નામ આપશે. તો દરેક વ્યક્તિએ જવાબ જુદો થઈ ગયો. જ્યારે આ પ્રશ્ન હું પૂછું 5 થી નાની ધન પૂર્ણાંક સંખ્યાઓ લખો અને આ પ્રશ્ન તમે 10 વ્યક્તિને પૂછો તો 10 નો જવાબ આ જ રહેશે. એટલે વ્યક્તિએ જવાબ બદલાશે નહીં. આ ચોક્કસ વસ્તુઓથી. આવી જ રીતે આપણે કહીએ 5 શ્રેષ્ઠ વાનગીઓ, 5 શ્રેષ્ઠ ભારતીય વાનગીઓનો સમૂહ લખવો છે તો ગણ નથી. કારણ કે 5 ચોક્કસ વાનગી કઈ ગણવી? એક વ્યક્તિ માટે અલગ હોય, બીજી વ્યક્તિ માટે અલગ હોય. દાખલા તરીકે આપણે કે ભાઈ અઠવાડિયાના વારના નામ છે તો રવિવાર, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. આ ચોક્કસ જ છે, આ ગણ થશે. દાખલા તરીકે અંગ્રેજી વર્ષના મહિનાઓના નામ તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચથી લઈને ડિસેમ્બર. 12 ઘટકોનો સમૂહ થઈ ગયો, ચોક્કસ છે, ગણ કહેવાશે.
પણ એમ કહેવામાં આવે 5 શ્રેષ્ઠ વકીલના નામ લખો, ભારતના અત્યારના 5 શ્રેષ્ઠ વકીલ, તો આ ચોક્કસ નથી. એમ કહેવામાં આવે કે ભાઈ 3 ગુજરાતના શ્રેષ્ઠ લેખકોના નામ લખો, તો પણ આ ચોક્કસ વસ્તુ નથી. કોઈ આવે 3ને શ્રેષ્ઠ ગણે, કોઈ બીજા વ્યક્તિને પ્રશ્ન પૂછો તો બીજા 3ને શ્રેષ્ઠ ગણે. તો ચોક્કસ વસ્તુઓનો સમૂહ એટલે ગણ થશે. અહીં સુધી બધાને ક્લિયર? કોને ગણ કહેવાય, કોને ગણ ન કહેવાય. નંબર 2, અહીંયા તમારી સામે આ લખ્યો છે આ સમૂહ એટલે ગણ. હવે ગણને દર્શાવવા માટે પહેલું એક્ઝામ્પલ લખ્યું છે આપણે 1 2 3 4. આ ગણ થયો. હવે આને આવી રીતે ન લખતા એને છગડિયા કૌંસમાં દર્શાવવામાં. ગણને દર્શાવવા છગડિયા કૌંસનો ઉપયોગ થાય છે. આ જ રીતે બીજો ગણ દર્શાવ્યો છે, આ રીતે લખાશે. તો ગણને દર્શાવવા માટે આવી રીતે છગડિયા કૌંસનો ઉપયોગ કરવામાં આવે છે. આ રીતે ગણને દર્શાવાશે. બીજી વસ્તુ આપણે વાત કરીએ, ભાઈ ગણની અંદર જે વસ્તુઓ છે એને કહેવામાં આવે ગણના ઘટકો. પહેલો ગણ છે એની અંદર 4 ઘટક છે. આ બધા ઘટક અથવા સભ્ય કહેવાશે. હવે ગણની અંદર ઘટકોને દર્શાવવા માટેના નિયમો છે 4 મુદ્દા. નંબર 1, ગણને છગડિયા કૌંસમાં દર્શાવાશે. નંબર 2, ગણના દરેક ઘટકની વચ્ચે અલ્પવિરામ કરવામાં આવશે. નંબર 3, ગણની અંદર જે સભ્યો છે એના આડાઅવળા ક્રમની અંદર લખવામાં આવે તો કોઈ ફરક પડતો નથી, ક્રમનું કોઈ મહત્વ નથી. અને 1 2 4 3 લખો તો પણ એ જ થાય. એટલે ગણની અંદર ક્રમ આડાઅવળા હોય તો પણ ચાલે, ક્રમનું મહત્વ નથી. અને ચોથી વસ્તુ, એકના એક સભ્યને ગણની અંદર બીજી વાર લખવામાં આવતો નથી. આ થયા એના કેટલાક નિયમો. બીજી વાત આપણે કરીએ, ગણને દર્શાવવા માટે આ એક ગણ છે, નીચે બીજો ગણ છે, આ ત્રીજો ગણ છે. અલગ અલગ ગણને દર્શાવવા માટે અંગ્રેજી મૂળાક્ષરનો ઉપયોગ કરાય છે, કેપિટલ લેટર. ગણને દર્શાવવા માટે કેપિટલ લેટરનો ઉપયોગ થાય. એટલે કે જે પહેલો છે એને હું ગણ એ કહી દઉં તો ગણ એ બરાબર 1 2 3 4, ગણ બી બરાબર છગડિયા કૌંસમાં 2 3 5 7 11. આ ગણને હું સી નામ આપું તો ગણ સી બરાબર થઈ ગયો. આને ગણ ડી પણ લખાશે કેપિટલ લેટર. તો ગણ એમાં કેટલા સભ્યો છે? 4 સભ્યો છે. કયા કયા? 1 2 3 અને 4. આ જ રીતે ગણ બી માં 2 3 5 આ બધા ગણ બી ના સભ્યો કહેવાય. આ બધા ગણ સી ના સભ્યો કહેવાય. ગણ ડી ના સભ્યો થશે એ થી ઝેડ સુધીના. આ થયા સભ્ય. હવે વાત આપણે કરવી છે, સભ્ય હોવા માટે એક ખાસ સંકેતનો ઉપયોગ થશે. દાખલા તરીકે ગણ એ તમે જુઓ તો ગણ એમાં 4 ઘટક છે, 4 સભ્યો છે. કયા કયા 4 સભ્યો છે? 1 છે, 2 છે. તો અહીં લખી શકું 2 ગણ એનો સભ્ય છે. બરાબર છે, 2 છે ગણ એનો સભ્ય છે. તો આને આવી રીતે ન લખતા એને સંકેતમાં લખાય છે 2 બિલોંગ્સ ટુ એ. આ બિલોંગ્સ ટુ સંકેત છે સભ્ય હોવા માટેનો. અને સભ્ય ન હોય તો એના માટેનો સંકેત છે આ રીતે બિલોંગ્સ ટુ ઉપર ત્રાંસો લીટો, નોટ બિલોંગ્સ ટુ. તો 2 બિલોંગ્સ ટુ એ, આનો અર્થ થાય 2 ગણ એનો સભ્ય છે. 3 ગણ એનો સભ્ય છે તો લખાશે 3 બિલોંગ્સ ટુ એ. 8 ગણ એનો સભ્ય નથી, 8 ડઝ નોટ બિલોંગ્સ ટુ એ. તો સભ્ય હોવા માટેનો, સભ્ય ન હોવા માટેનો સંકેત થયો. અહીં સુધીનો પોઈન્ટ બધાને ક્લિયર સમજાઈ ગયો હશે. સ્વાધ્યાયની અંદર પહેલો દાખલો છે આવો છે, ગણ છે કે નહીં. અને બીજો પ્રશ્ન છે આ રીતનો છે, સભ્ય છે અથવા સભ્ય નથી અને સંકેતમાં દર્શાવવા માટે. એને આપણે નેક્સ્ટ વિડીયોની અંદર લેશું.